ગાઈસ અમે આવી ગયા છે વિડિયો બનાવવા માટે અને આવી ગયો છે વરસાદ તો આ સેજી તો આવું કરે છે વરસાદથી બચે છે ગાઈસ જોઈ તો શકો છો બચતી નહીં હું તો પલ્લું થાય મને વાંધો નહીં તો ગાઈસ એ પલળે છે તો આપણું ગાડું આવી રહ્યું ગાઈસ ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે અમે વિડિયો બનાવવા માટે આવ્યા છીએ અહીંયા પણ વરસાદ તો આ બાજુ બહુ ચડી ગયો છે ગાઈસ જોઈ શકો છો એ બધા ગોવાળ માટે ભેંસો બકરી બધું ચરવા માટે આવેલા છે બધા કેવું લાગે છે સારું લાગે છે સારું કેવું તો લાગે ગાઈસ વિડિયો સારો લાગ્યો હોય તો અમે તો બુધાલાલ ને બધું લઈને આવ્યા છે અહીંયા વિડિયો બનાવવા માટે સોનાની ટોટી કહેવાય એને તમને ના ખાધી હોય એ ગરોળી મરી જાય ને એનથી બનતી હોય છે આ ટોટી તમે ના ખાધી હોય તો ટેસ્ટ મારી લેજો એવું હોય સાચું આ બધું એવું જ નાખે અંદર જેમ તે ભેળસાળ કરે બધું એ ખાવા માટે તો એ કોઈ સારી વસ્તુ ના હોય તો ગાઈસ ચારે બાજુ ગુરાઈ ગયું ના ચારે બાજુ નથી આ બાજુ ખુલ્લું છે પણ આ બાજુ ગુરાઈ ગયું છે આ બાજુ વરસાદ ફૂલ છે આવી જશે થોડા અડધા ના 10 મિનિટમાં તો ફૂલ વરસાદ આવી જશે અમે પલળવાના છીએ નક્કી જ છે અને માઈક કેમ કે અમે બીમાર પડ્યા નથી બરાબર એટલે અમારે એવું છે કે એકવાર બીમાર બરાબર પડી જઈએ એટલે અમે સુધરી જશું હો સેજીન તો એવું જ છે મને બહુ કે કરે મારે પલળવું છે એમ તો આજે પલળી જઈએ ગાઈસ કેમ કે માઈક બગડશે પેલું પેલા મેલ દે ને માઈક અમને લગાવ્યું છે માઈક ખાલી માઈક હાચવવું પડશે ફોન બાકી ને બધું બીજું કશું એ નહીં ગાઈસ આ ફોન કાઢી પેલા મેલ ને હારો બધા ગોવાળો જઈને આવે છે ગાઈસ મારી બકરીઓ અમારી તો નહીં બીજાની હે ગાઈસ એકદમ વાતાવરણ જેવું થઈ ગયું બધા ડૂટ મારી ઘેર જવા લાગ્યા હા અમે પલળીએ છે અમારામાં પેન મેલ દે પીથેલી પેલા મેલ યાર ક્યાં અંદર આમ ચોક પલળી જશે મકાન ફોન નો બધી કયો ફોન આ ફોન મારા પાસે છે ને એ વોટરપ્રૂફ ફોન ખબર જ નહીં પડતી ગાઈસ બુદ્ધિ એક નહીં થેલી યાર. છે અમારા જોડે એટલે કેવિન ના મને નોલેજ તો નહીં પણ મારી વાતો એ આવતું નહીં આજકાલ તો માજા પૈને અમે રહીએ ગાઈસ હું માથા એ ઉનાળામાં લાવ્યો તો એક વખત તારનો બોટલો હાચવીને રાખ્યો હો ગાઈસ મને થોડી રાખ્યો છે તને રાખ્યો છે મેં બોટલો તો મેં હાચવીને રાખ્યો જેમ કે તો અલ્યા એવું કઈ અલી વરસાદ પડી ગયો ઠંડી ઉડાડવા કઈક પીએ આમ દેશી બોટલી એવું ના પણ જન્નત જોડે બનાવેલો ને ત્યાં ડાયલોગ બનાવેલો ને ગાઈસ સામે એક આંટી કાકી ડોબા લઈને આવી ગયા બિચારા બધા જતા રહેશે કેવિન બહુ વરસાદ આવી મારા જીવ વરસાદ આવી ગયો ઠંડુ ઠંડુ કશીક લાવો ને મારા જીવ વરસાદ આવી ગયો કશું લે ભાઈ કાઢી લે એની પલ્લી જશે આપણને ખબર નથી આટલું બધું સાચી વાત છે પેલા કે લગાઈ રાખ્યો એવું કહેતો પછી યાર આવું કીધું ગાઈસ બહુ વરસાદ પડે યાર કાલે ખોટા કેવીને પલાડ્યા ના એમ કશું બોલ ઓલે આ લુગડા બહાર હતા બધા પલ્લી જેવા છે બોલ પરણે હુકાયેલા વાતાવરણ એકદમ સારું હતું ને હું તો લુગડાય નહીં લાવી દવાખાને જઈને તો વિડીયો બનાવીને જતો રહી લેવા રહીશું બોલ લુગડા પલ્લી જેવા हमरे वरसाद गेवरियो वरसाद ओनी ओनी रोटली ने कारेलाનું શાક એ લુગડા પલ્લી જવાનું દુઃખ હુકાય નહીં યાર ગંધાય ફરી પર આખો દા હુકાઈ ગયેલો હતો પણ ને આપણે ભાઈ ડાયરેક્ટ દવાખાના નામ લીધું ને એવું લેવા ના રહી કશું એમ તો આપણે જઈએ વિચારી ના પાણી પડેલું હશે આગળ ચા બધું ચોખ્ખું જ દેખો તો ગાઈસ અમે આ બાજુ બીજા લોકેશનમાં આયા કેમ કે ત્યાં વરસાદ પડી ગયો તો બહુ એટલે અહીંયા આવીને કશા ઝંડા નહીં ગાળી દીધા એના એ જ રહ્યા તો ગાઈસ અમને થયું કે અહીંયા આવીને વિડીયો બનાવી લેશું પણ અહીંયા આવીને કેવિન નો દિમાગ હાવ ફસકી જી પછી કલાક લાગીને આમ ફર્યો કે મસ્ત ડાયલોગ કાઢું પછી પાછો એ ડોહા વાળો ડાયલોગ લઈને આવ્યો કે તમે સરણ હું 2 વર્ષ રાખજો ગાઈસ યાર હું ગમે તે ડાયલોગ બનાવું એને ગમતો નહીં યાર હું પણ હકીકત કહેતી હોઉં તને હકીકત હોય વાત દમ ના હોય તો દમ ના જ હોય ચલો ગાઈસ હવે ઘરે જતા રહીએ અમે અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો કોમેન્ટ કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો ગાઈસ
અને અમે ઉપડી ગયા છીએ હવે ઘરે જવા માટે જતા રહીએ. ગઈ ઠંડી લાગતો હતો. ઠંડી લાગે છે. અને પલ્લ્યા તા પછી કોરા થયા ને એવું બધું. હા હેડો તાણે બાય બાય ગાઈસ મળીશું.